હેલો, હું છું જાનવી દવે એન્ડ વેલકમ ટુ ગ્લેમ એંગલ. અને આજે આપણે વાત કરવાના છે 5 અનયુઝ્યુઅલ કોરિયન બ્યુટી પ્રોડક્ટ્સની. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. ધ ફર્સ્ટ પ્રોડક્ટ ઇઝ અબાઉટ ડબલ આઈલિડ. ડબલ આઈલિડ માટે એકચ્યુઅલી સર્જરીઝ અવેલેબલ છે, પણ જો સર્જરી ન કરાવી હોય તો એનો સોલ્યુશન બી છે. સી ધીસ ઇઝ કાઇન્ડ ઓફ અ સ્ટીકર કે જ્યાં આંખના અહીંયા ક્રીઝ પડે ત્યાં લગાવવાનું અને એનાથી ડબલ આઈલિડ ક્રિએટ થાય. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ પ્રોડક્ટ. ધ સેકન્ડ પ્રોડક્ટ ઇઝ અબાઉટ face massager. See, this is the face massager. You can see આ face massager થી તમે cheeks, chin અને ગળાની ચરબી actually reduce કરી શકો છો. You can use this like this and actually it works. અને આનાથી ખરેખર અસર થાય છે. મેં પર્સનલી ચેક કર્યું છે. It really works. So this is the second unusual product from Korean beauty shop. And the third thing is BB cream air cushion. આપણે ત્યાં બીબી ક્રીમ છે એ ક્રીમના સ્ટાઇલમાં મળતી હોય છે, જ્યારે અહીંયા બીબી ક્રીમ છે એ કુશનવાળા પેકિંગમાં મળે છે. યુ કેન સી ધ પેકિંગ. યુ હેવ અ કુશન એન્ડ ધેન યુ જસ્ટ હેવ ધીસ કાઇન્ડ ઓફ કુશન એન્ડ બીજું કંઈ નથી કરવાનું, જસ્ટ પ્રેસ કરવાનું અને અપ્લાય કરી દેવાનું. આટલું ઇઝી છે. આનાથી એક ફાયદો એ છે કે જેને આઈડિયા ન હોય કે બીબી ક્રીમ કે સીસી ક્રીમ કેટલા પ્રોપોર્શનમાં યુઝ કરવું, એને શું છે અતિશય ગ્લો આવી જાય કે ઓકવર્ડ ગ્લો આવે, એ પ્રોબ્લેમ્સ આનાથી ન થાય. સો ધીસ ઇઝ ઓલ્સો nice product and this is the third unusual Korean product. The fourth unusual Korean product is eyebrow shaper. Eyebrow shaper છે અહીંયા નાક ઉપર આપ લગાવવાનું અને પછી આ રીતે આમ કરી અને સેટ કરવાનું અને પેન્સિલથી છે એ લાઈન કરી લેવાની, સો આઈબ્રોનો શેપ આવી શકે. સો ધીસ ઇઝ eyebrow shaper which is unusual. And fifth thing is really beautiful. Korean લોકો એના માટે ફેમસ છે. એ લોકો ગ્રેડિયન્ટ લિપસ્ટિક કરતા હોય છે. સો આ એક 3 શેડેડ ગ્રેડિયન્ટ લિપસ્ટિક છે. આઈ થિંક યુ કેન સી ઇટ. હા ને? સો 3 શેડેડ ગ્રેડિયન્ટ લિપસ્ટિક છે અને આઈ હેવ વન મોર વિચ ઇઝ 2 શેડેડ. યા સી ધીસ ઇઝ 2 શેડેડ ગ્રેડિયન્ટ લિપસ્ટિક. તો આ ગ્રેડિયન્ટ લિપસ્ટિક છે એ માટે કોરિયા ફેમસ છે and it really looks beautiful on your face, especially female. Fine. So these are 5 unusual Korean beauty products which I have went through and I have tried experiment with. તમે પણ આ વસ્તુની યુઝ કરી અને એક્સપેરિમેન્ટ કરી શકો છો અને શ્યોરલી મને કહેજો કે તમને કેવું લાગ્યું કોમેન્ટ સેક્શનમાં. અને ઓફકોર્સ મારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલજો. થેન્ક યુ.